હું કાયમી કહું છું, કોઈ એમ કે દીકરીને મેલડી ન આવે, ગાંડા દીકરીનું સાંભળે એવું વર્લ્ડમાં નહીં, દુનિયામાં કોઈનું ન સાંભળે. કારણ કે જેનું કોઈ નથી ને સાહેબ, એનો ધણી મેલડી બેઠી છે. રૂપિયા હોય તેથી તો બધા રામ રામ કરે ભાઈ, પણ હું કાયમી કહું છું કે જેની નાની ઉંમરમાં મા બાપ વયા ગયા એની જિંદગીમાં મોટું દુઃખ છે. જેનો બાપ નાની ઉંમરમાં દીકરાનો દીકરીનો વયો ગયો એના ખંભે હાથ રાખીને પૂછો તારો દી કેવો. જેના હગાએ મૂકી દીધા હોય, ભાઈઓએ મૂકી દીધા હોય, સમય આવે ને તેથી પોતાના મૂકી દે વાલા. નાની ઉંમરમાં જેનો બાપ પેલી જેની નાની ઉંમરમાં બાપ મૂકીને વયો ગયો ગાંડિયા, એ દીકરીઓ કદાચ મારા લીમડે આવીને આહુડું પડે અને એનો બાપ નો બની જાવ ને, એની હું દીકરીના આહુડાની મેલડી નો હોય. પોતાના જદી પારકા થાય ને ગાડા, જદી મને મેલડીને યાદ કરો, જો કદાચ ભલા મના એક દી જો બાવડું ચાલી જો ઘરે મૂકવા ન આવું ને તો તું ધાંગધ્રાની લીમડા વાળી મેલડી નો હોય. દીકરીઓના લગ્ન છે ખબર હતી એવું કે એટલે આ દીકરીના કન્યાદાન આ 5 સેવકો તો શીખ મારી મેલડી કરવાની. હા, અને હું કાયમી કહું છું, વધારે આપણી ડાક વાગે છે, આપણે દિલથી ગાતા હોય. અને જગતમાં ભલા મને કદાચ કોઈ મારી દીકરીને એમ થઈ જાય મારો ભાઈ નથી, અને ભલા મને રક્ષાબંધન નું ટાણું આવે અને હાથમાં રાખડી લઈ અને ધાંગધ્રાની લીમડા વાળી મેલડી પાસે મૂકે, જો દુઃખ મને યાદ કરે એનો ભાઈ નો બની જાવ ને, અને એવું મેલડી નો ભાઈ ઉભા રહીએ. અત્યારે હોવા ઘણા બાકી છે, પણ મેં હમણાં કીધું ને કે દીકરીનું મેલડી પહેલા સાંભળે. યાદ રાખજો આપણા શબ્દ કે જગતનો સારો કરાય, દુનિયાનો સારો કરાય. એકવાર કોઈ દીકરીનું આહુડું પડે અન મેલડી કે એકવાર નહીં, જો 100 વાર વારે વરી જાવ ને તો તો લીમડા વાળી મેલડી નું હોય. દવાખાનામાં ડોક્ટર નો બનું ગાંડિયા, તેથી તો તારો ભાવ કરું મેલડી નો. મારા મિતભાઈ કીધું તું પરેશભાઈ, અમારે તો બીજું કાંઈ જોતું નથી કે એકવાર મેલડી કીએ ઈ કરવાનું છે. વધાવો જોરદાર તાલીથી અહીંયા સ્વયંસેવકોને વધાવો ભાઈ. 2 મહિના કામ નથી કર્યું
અન મેરડી કે આજની રાત જાગો ને હવાર દી ઉગે અને ગરીબમાંથી રાજા નો બનાવું ને કદી હું મેરડી દેવું નો હોય બાપ જો બાયુ સડાવે જો ઉતરાવું નહીં ને તો તમારી મેલડી નો હોય જગ્યા જોવે તાર ગામ નો ધાંગધ્રા તો જોવે પણ તાર ગામ નો સીમાડો નો જોવે ને એવું જો કરી નો દેખાડું ને તો હું તોરણિયા લીમડાની માયા કરી મેરડી નો હોય બાપ રાતની ઉજાગરા કરી કરી પોતાના ઘરના આંગણા મૂકી દીધા છો ભાઈ આ સ્વયંસેવકે આ દીકરીઓ પરણાવે છે સમૂહ લગ્ન કરે છે પોતાના ઘરના આંગણા મૂકી દીધા છે ભાઈ રિક્ષાયું મૂકી દીધી છે પણ ગાંડા રિક્ષા મૂકીને એનો હિસાબ દેવાનો આવું ને તો તમારી મેરડી નો હોય